નમસ્કાર મિત્રો, હું પટેલ શિલાયન, તાલુકો 84, જિલ્લો સુરત, સ્પેશિયલ એજ્યુકેટર. આજે હું નવો વિષય લઈને આવી છું, દૈનિક જીવનની ક્રિયાઓ, જે આપણા માટે તેમજ આપણા સ્પેશિયલ બાળકો માટે ખૂબ જ જરૂરી છે. હવે જોવા જઈએ તો દૈનિક જીવનની ક્રિયાઓ, જેમાં અલગ અલગ બધી ક્રિયાઓ, જેમાં દાંત સાફ કરવા, હાથ ધોવા, નખ કાપવા, વાળ ઓળવા વગેરે વગેરે. જેમાં મારો ટોપિક છે બ્રશિંગ. હવે આપણે બાળકોને બ્રશિંગની ક્રિયા કરાવવાની છે. ચાલો બાળકો, આપણે હવે બ્રશ કરવાનું છે. આ શેનું ચિત્ર છે? તો દાંતનું. દાંત શું કામ આવે છે? તો ચાવીને ખાવા માટે. આપણે દાંતની કાળજી ખૂબ જ રાખવી જરૂરી છે, કેમ કે આપણે દાંતથી ચાવીને ખાઈએ તો પાચન શક્તિ ખૂબ જ ઝડપથી થાય છે. તો મિત્રો, આપણે હવે બ્રશ કરવા માટે કઈ કઈ વસ્તુઓ જરૂરી છે એ જોઈએ. તો જેમાં છે ટૂથપેસ્ટ, ત્યારબાદ બ્રશ, અને ત્યારબાદ ઓલિયો, અને ત્યારબાદ પાણી. હવે આપણે ટૂથપેસ્ટને બ્રશ પર લગાવવાનું છે. ત્યારબાદ બ્રશ આપણે જમણી ડાબી તરફ, અંદર બહાર તરફ કરવાનું છે. અને ત્યારબાદ આપણે દાંત આગળના ભાગમાં ઘસવાના છે. બ્રશને આ રીતે આગળના ભાગમાં ઘસવાના છે. ત્યારબાદ આપણે સાઈડ પરના દાંત તરફ બ્રશ ઘસવાનો છે. ત્યારબાદ આપણે જમણી બાજુના સાઈડ પરના દાંત ઘસવાના છે. તેવી જ રીતે આપણે અંદરના ભાગમાં દાઢ પર ઘસવાનો છે બ્રશ. તેવી જ રીતે ઉપરની સાઈડ, ઉપરના ભાગમાં જે દાંત હોય એની પર બ્રશ ઘસવાનો છે. ત્યારબાદ આપણે અંદરના ભાગમાં જે દાંત હોય એ અંદરની સાઈડ બ્રશ કરવાનું છે.